નમસ્કાર મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન સરસ મજાનો તમારી સમક્ષ. કોટ ઇન્વર્સ ની અંદર ખૂણા તરીકે છે કોટ 43 પાઈ બાય 4 નું મૂલ્ય મેળવીએ. તો પહેલા તો આપ શ્રી જાણો છો કે 43 પાઈ બાય 4 છે એ બહુ જ મોટો ખૂણો જણાય. તો પહેલા તો એમના માટે કંઈક 11th કન્સેપ્ટ આપણે ઉપયોગમાં લઈએ. તો કોટ 43 પાઈ બાય 4 ને આપ શ્રી લખી શકો છો શું? કોટ 4 ના ઘડિયા પ્રમાણે ચાલો એટલે 11 પાઈ માઇનસ બાય 4. હવે જોઈ શકો છો 11 ચોક 44 થાય, 43 ની એકદમ નજીકનો અંક. 11 ચોક 44 પાઈ માં પ્લસ કરું કે માઇનસ કરું તો 43 આવે? તો કે સાહેબ માઇનસ 1 પાઈ કરો એટલે થઈ જાય. એટલે પહેલેથી જ માઇનસ તૈયાર છે, 1 પાઈ લસા લઈ શકો છો. 11 ચોક 44 માંથી 43 પાઈ બાય 4. હવે 11 પાઈ નું લોકેશન તમારે મને જણાવવું પડે. તો 11 પાઈ માટે આપશ્રી પાસે સરસ મજાનો એક્સ અક્ષ હોય, વાય અક્ષ હોય, આ 11 પાઈ ક્યાં આવે ભાઈ? તો 11 પાઈ છે એ તમારા 0 પાઈ 2 પાઈ, અહીંયા તો બેકી સંખ્યા વાળા પાઈ આવે, અહીંયા એકી સંખ્યા વાળા પાઈ આવે. ઓકે, એકી સંખ્યા વાળો પાઈ એટલે સાહેબ 11 પાઈ એકી સંખ્યા વાળો પાઈ છે, આ બાજુ આવે. જો એમાં પ્લસ કરો તો ઉપરની આ રીતે ડાયરેક્શન હોય, પ્લસની ડાયરેક્શન, આ પ્લસની ડાયરેક્શન છે, પણ આપણે તો 11 પાઈ માઇનસ કરવાનું છે. તો તમારા માટે ચરણ તમારું આ રહેશે. આ ચરણ કેટલામું ચરણ? તો કે બીજું ચરણ. બીજા ચરણમાં કોટ, બીજા ચરણમાં ઓલએસટીસી પ્રમાણે કોટ માઇનસ, વિધેય બદલે પાઈ બાય 4 કે ના બદલે એ તમે જાણો છો. તેથી તમારા ક્વેશ્ચનમાં કોટ 43 પાઈ બાય 4 નો જવાબ માઇનસ કોટ પાઈ બાય 4 નામની વસ્તુ રહેશે. ઓકે, હવે ક્વેશ્ચનમાં આગળ વધીએ. તો કોટ ઇન્વર્સ અને કોટ 43 પાઈ બાય 4, કોટ 43 પાઈ બાય 4, કોટ 43 પાઈ બાય 4 ઇઝ નથિંગ બટ માઇનસ કોટ પાઈ બાય 4. હવે કોટ ઇન્વર્સમાં જો માઇનસ આવે તો તમે જાણો છો કે પાઈ માઇનસ કોટ ઇન્વર્સ કોટ પાઈ બાય 4. ઓકે સાહેબ, તો આમાં તમને સાદું ને સિમ્પલ આનો અંતરાલ 0 થી 180 છે, એટલે કે 0 થી 180 હોવાથી આ બે ભાઈઓ કેન્સલ, માઇનસ પાઈ બાય 4, પાઈ માઇનસ પાઈ બાય 4, એટલે કે તમારા પ્રશ્નનો ફાઇનલી આન્સર પાઈ માઇનસ પાઈ બાય 4 માં 4 લસાઅ લ્યો, 4 પાઈ માઇનસ પાઈ 3 પાઈ, છેદમાં તો લસાઅ 4 છે એટલે 3 પાઈ બાય 4. ઓપ્શન નંબર એ નહીં, બી યસ. તો કે ઓપ્શન બી તમારા ક્વેશ્ચનનો આન્સર રહેશે.